તરફ ઉદ્યોગ મંદો પડી રહ્યો છે તો બીજી તરફ ડુપ્લિકેટ વેચનારાઓ પણ માર્કેટમાં આવી ગયા હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે લાલગેટ વિસ્તારમાં એક ચશ્માની દુકાનમાં બ્રાન્ડેડ કંપનીનો ડુપ્લિકેટ વેચનાર દુકાનદારને ત્યાં સીઆઈડી ક્રાઇમની ટીમે દરોડા પાડતા ચકચાર મચી છે. નોટબંધીની જીએસટી બાદ જાણે દેશભરમાં વેપાર ધંધામંદ પડી ગયા હોય તેમ છે. લોકો માનમાન વેપાર કરી રહ્યા છે ત્યારે માર્કેટમાં ડુપ્લિકેટ સામાનનો વેપલો હવે વેચાવા આવી પહોંચ્યો હોય તેમ લાગી રહ્યું છે. સુરતમાં શૂઝ અને કપડાં બાદ હવે બ્રાન્ડેડ કંપનીના ચશ્મા પણ ડુપ્લિકેટ વેચાતા થતાં સુરતમાં સીઆઈડી ક્રાઇમની ટીમે દરોડા પાડ્યા હતા. લાલગેટ ખાતે આવેલ પ્રતિક આર્કેડમાં આવેલી અનિલ ઓપ્ટિકલની દુકાન અને ગોડાઉનમાં દરોડા પાડતા ત્યાંથી નામાંકિત કંપનીની ડુપ્લિકેટ ચશ્મા વેચાતા હતા. હાલ તો સીઆઈડી ક્રાઇમની ટીમે દુકાનોમાંથી 1,31,00,000થી વધુનો મુદ્દા માલ કબજે કર્યો છે. સીઆઈડી ક્રાઇમે દુકાનના માલિક ગોપીપુરા ખાતે રહેતા રાયચંદ ગેવરચંદ જૈન તથા પુત્ર ગજેન્દ્ર જૈન તથા અનિલ જૈનની સીઆઈડી ક્રાઇમે ધરપકડ કરી લાલગેટ પોલીસને હવાલે કર્યા હતા. તો સુરતમાં નામાંકિત કંપનીના ડુપ્લિકેટ શૂઝ હોય કે ચશ્મા હોય કે પછી કપડાં હોય અને સાથે મોબાઈલ પણ ડુપ્લિકેટ વેચાઈ રહ્યા છે. ત્યારે થોડા થોડા સમયમાં સીઆઈડી ક્રાઇમ દ્વારા કરાતી કામગીરીને લઈને હાલ તો નામાંકિત કંપનીના નામે ડુપ્લિકેટ સામાન વેચનારામાં ફફડાટ વ્યાપ્યો છે. અરવિંદ રાઠોડ સાથે NS ગુજરાત ન્યૂઝ સુરત.